દીપાસ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરો મારા લેટેસ્ટ વિડીયો જોવા માટે. હેલો ફ્રેન્ડ્સ, દીપાસ કિચનમાં તમારું સ્વાગત છે. આજની મારી આ રેસીપી છે શેઝવાન સોસ. આ સોસ મોસ્ટલી ચાઇનીઝ ફૂડમાં વાપરવામાં આવે છે અને તે ઉપરાંત પણ ઘણી ડીશ સાથે ખવાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે સેમ રેડીમેડ સોસ જેવો જ આ સોસ મેં બનાવ્યો છે અને તે પણ બેઝિક અને ઘણા ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી, જે બધાના કિચનમાં નોર્મલી હોય જ છે. તો ચાલો જોઈ લઈએ કે આ ટેસ્ટી અને સ્પાઇસી શેઝવાન સોસ કઈ રીતે બનાવાય. શેઝવાન સોસ બનાવવા માટે મેઇન સામગ્રીમાં મેં લીધા છે સૂકા મરચાં 50 ગ્રામ, નમક 1 ટીસ્પૂન, વિનેગર 2 ટીસ્પૂન, સોયા સોસ 2 ટીસ્પૂન, ટમેટો સોસ 2 ટીસ્પૂન, આદુ લસણની પેસ્ટ 2 ટેબલસ્પૂન અને ઓઇલ આમાંથી હું લઈશ 3 ટેબલસ્પૂન. સૌથી પહેલાં તો સૂકા મરચાંને અડધા કલાક માટે પાણીમાં પલાળવાના છે. તો મેં અહીંયા અગાઉથી જ મરચાંને પાણીમાં પલાળી રાખેલા. તમે જોઈ શકો છો કે મરચાં સારી રીતે ફૂલી ગયા છે અને પલાળતા પહેલાં મેં એને વચ્ચેથી કાપીને એના બધા બીજ પણ કાઢી નાખેલા. હવે આ પલાળેલા મરચાંને મિક્સચર બ્લેન્ડરમાં પીસીને સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તો બ્લેન્ડરમાં મરચાંને 1-2 મિનિટ માટે બ્લેન્ડ કરીશ. એમાં થોડું પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકાય. આ રીતે સૂકા મરચાંની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો ચાલો શરૂ કરીએ શેઝવાન સોસ બનાવવાનું. અહીંયા એક પેનને મેં મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા મૂક્યું છે. તો હવે હું એમાં ઉમેરી દઈશ 3 ટેબલસ્પૂન તેલ. તેલ હવે થોડું ગરમ થઈ ગયું છે. તો એમાં હું ઉમેરી દઈશ આદુ લસણની પેસ્ટ અને એને 1 મિનિટ માટે સાંતળીશ, જેથી કરીને કાચા લસણની જે સુગંધ છે એ ચાલી જાય. હવે હું ઉમેરી દઈશ સૂકા મરચાંની પેસ્ટ અને એને પણ 1 મિનિટ માટે પકાવીશ. ચાલો તો હવે બાકીની સામગ્રી પણ મિલાવી દઈએ. તો પહેલાં ટમેટો સોસ, સોયા સોસ, વિનેગર અને નમક. હવે એને સરખી રીતે મેળવી દઈશ અને પેનનું ઢાંકણ બંધ કરીને 5 મિનિટ માટે એકદમ ધીમા તાપે પકાવીશ. 5 મિનિટ પછી પેનનું ઢાંકણ ખોલી નાખ્યું છે અને હજી હું એને 2 મિનિટ માટે વધારે સાંતળીશ, જેથી કરીને બચેલું પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય. આ રીતે પકવવાથી શેઝવાન સોસ વધારે લાંબા સમય સુધી તાજો રાખી શકાય છે. આ રીતે શેઝવાન સોસ રેડી થઈ ગયો છે. એને ઠંડો પાડ્યા બાદ એરટાઇટ જારમાં ભરીને 1 મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરી શકાય છે. જો તમને આ રેસીપી પસંદ પડી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.